હરે કૃષ્ણ. જેનું પણ બેકગ્રાઉન્ડ ચાલો પ્રભુજી કરું સર? હા હા પ્લીઝ. સૌ કૃષ્ણ ભક્તોને હરે કૃષ્ણ. શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન અને પ્રભુપાદને પ્રણામ. આજે મારો જે વિષય હું લેવાની છું એમાં ઈશ્વર પ્રાપ્તિના સ્તરો, જેમાં મેં અધ્યાય 5, 6, 7, 8 અને 9 એ કવર કરવાની કોશિશ કરી છે. અને જે મતલબ શ્લોકો આપ્યા છે એમાંથી મેં એક પોઈન્ટ ઉપર મારી રીતે મતલબ એડ કર્યો છે કે આ પોઈન્ટ નો ભાવાર્થ આવી રીતે મેઇન પોઈન્ટ આ કેવા માંગે છે. યોગ્ય ઈચ્છા દ્વારા ભગવત પ્રાપ્તિ એટલે કે ઈશ્વર પ્રાપ્તિ 5.15. અધ્યાય 5.15 માં ભગવાન કહે છે કે પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે, જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. સંસ્કૃત શબ્દ વિભુ એટલે પરમેશ્વર, ઈશ્વર કે અપાર જ્ઞાન, ઐશ્વર્ય, બળ, યશ, સૌંદર્ય તથા ત્યાગથી યુક્ત છે. મોહના પાસમાં ફસાઈને આપણે જ બધી પરિસ્થિતિનું સર્જન કરીએ છીએ. જેથી ઈચ્છા કરીએ છીએ તેના દ્વારા કર્મ તથા ફળ મળવાની શૃંખલા ચાલુ થાય છે. તે સારા કે ખરાબ ફળ માટે આપણે પોતે જ જવાબદાર હોઈએ છીએ. ઈશ્વર કોઈને સારા કે ખરાબ ફળ આપતા નથી. સારી ઈચ્છા ધરાવનાર સારા ફળ ભોગવે છે અને ખરાબ ઈચ્છા ધરાવનાર ખરાબ ફળ ભોગવે છે. પણ આ બધા કર્મોમાં ભગવાન જીવના નિત્ય સાથી રહે છે. જેમ કે જેવી રીતે ફૂલની પાસે રહેનાર વ્યક્તિ ફૂલની સુગંધને અનુભવે છે, તેવી રીતે પરમાત્મા જીવની ઈચ્છાઓ જાણતા હોય છે. જ્યારે કોઈ મનુષ્ય કૃષ્ણ પ્રાપ્તિની ઈચ્છા કરે છે ત્યારે ઈશ્વર તેની વિશેષ ચિંતા કરે છે. કહ્યું છે ને કે આપણે ભક્તિ માર્ગમાં એક ડગલું ચાલીએ તો કૃષ્ણ 100 ડગલા આપણી પાસે ચાલીને આવે છે. એટલે કે તે કૃષ્ણ ભાવના ભક્તિના માર્ગમાં આગળ વધવાની દિશા સુનિશ્ચિત કરે છે. આપણી પાસે કેટલાય દાખલાઓ છે અને આપણે આપણા ભગવદ્ ગીતાના વર્ગોમાં પણ સાંભળ્યા છે. તો હું સારી ઈચ્છા અને તેના ફળ વિશે મારો અનુભવ કહું છું. મેં જ્યારે આ 18 દિવસનો કોર્સ સ્ટાર્ટ કર્યો ત્યારે મને બહુ જ ગમ્યું. તો મને મારી અંદરથી એવી ઈચ્છા હતી કે હું કમસે કમ એક વ્યક્તિને આ કૃષ્ણ ભાવનામૃતમાં મતલબ જોઈન્ટ કરાવી શકું. એનું કારણ હું બનું કે મતલબ જોઈન્ટ થાય. મારી એટલી ઈચ્છા કૃષ્ણ પાસે કરી હતી. પણ મેં એ ઈચ્છા કરી તો મેં જેને કીધું એ મારા ફ્રેન્ડ પોતે જોઈન્ટ થયા, એ કન્ટિન્યુ કરે છે અને એના 2 છોકરાઓ છે એ ભણે છે તો એમને બી કન્ટિન્યુ કરાવે છે. એટલે આપણે જો સારી ઈચ્છા કરીએ છીએ ને તો પ્રભુ મતલબ કૃષ્ણ એના તરફ આપણી ચિંતા કરે છે. આમાં કીધેલું જ છે ને કે ઈશ્વર તેની વિશેષ ચિંતા કરે છે. જો ઈચ્છા સારી હોય તો એનું ફળ સારું જ મળવાનું છે. આગળ 5.16 છે જ્ઞાનની સમજણ અને જ્ઞાન મેળવવાની યોગ્ય રીત. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થાય છે. જે લોકો કૃષ્ણને ભૂલી ગયા છે તે ચોક્કસ મોહગ્રસ્ત થાય છે, પરંતુ કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્યો લેશ માત્ર મોહિત થતા નથી. ભગવદ્ ગીતામાં કહ્યું છે સર્વ જ્ઞાન પ્લવેન જ્ઞાનાગ્નિહ સર્વ કર્માણી અને નહીં જ્ઞાનેન સદશમ. જ્ઞાન હંમેશા સન્માનીય છે. અને આ જ્ઞાન શું છે? મનુષ્ય જ્યારે કૃષ્ણના શરણે જાય છે ત્યારે તેને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય છે. જે વિશે ગીતાના 7.19 અધ્યાય 7.19 શ્લોકમાં કહ્યું છે બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે. અનેકાનેક જન્મોમાંથી પસાર થયા પછી જ્યારે મનુષ્ય પૂર્ણ રીતે પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરીને કૃષ્ણ
શરણાગત થાય છે અથવા જ્યારે તેને કૃષ્ણ ભાવનામૃત થાય છે ત્યારે દિવસે જેમ સૂર્ય દ્વારા બધું પ્રકાશમય થાય છે તેમ તેને બધું જ જ્ઞાન થઈ જાય છે. જીવ હોય છે તે ઘણી બધી ભૌતિક માયામાં મોહિત થઈ જાય છે અને ઈચ્છા પૂર્તિ પૂર્ણ થતા તથા જ્ઞાનવશ પોતાને ઈશ્વર સમજી બેસે છે. પણ આવા પોતાને ઈશ્વર બતાવવા વાળા પાસેથી જે માયાના બંધનમાં ફસાયેલા છે તેમના પાસેથી જ્ઞાન મેળવવું ન જોઈએ. જે કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય હોય તેમની પાસેથી જ જ્ઞાન સંપાદન કરવું જોઈએ. જો તે સુયોગ્ય અધિકૃત કૃષ્ણ ભાવનામય આધ્યાત્મિક ગુરુનું શરણ ગ્રહણ કરવાની પરવા કરે તો તે બધું જ જ્ઞાન મેળવી શકે છે. માટે મનુષ્ય સુયોગ્ય ગુરુ પાસેથી જ્ઞાન મેળવવું જોઈએ. 18 દિવસમાં અને ભગવદ્ ગીતાના લેવલ 2 માં પણ આપણે ગુરુ શિષ્ય પરંપરા વિશે ડિટેલમાં જાણકારી પ્રાપ્ત કરી છે. ભગવાને ગીતાના બીજા અધ્યાયમાં 2.12 શ્લોકમાં કહ્યું છે કે પ્રત્યેક જીવ વ્યક્તિ છે અને ભગવાન પણ વ્યક્તિ છે. આ બધા જ ભૂતકાળમાં વ્યક્તિ હતા, વર્તમાનમાં પણ છે અને ભવિષ્યમાં પણ મુક્ત થયા પછી પણ વ્યક્તિ તરીકે જ રહેશે. દાખલા તરીકે રાત્રે અંધકારમાં દરેક વસ્તુ એક સરખી દેખાય છે, પરંતુ દિવસે સૂર્યનો ઉદય થયે પ્રત્યેક વસ્તુ પોતપોતાના વાસ્તવિક સ્વરૂપમાં દેખાય છે. આધ્યાત્મિક જીવનમાં વ્યક્તિગત પાસાની ઓળખ થવી એ જ વાસ્તવિક જ્ઞાન છે. અધ્યાય 6.27 મનને ઈશ્વરમાં સ્થિર કરવું અને કર્મમાંથી મુક્ત થવું. જે યોગીનું મન મારામાં સ્થિર રહે છે તે નિશ્ચિતપણે દિવ્ય સુખની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. તે રજોગુણથી પર થઈ જાય છે. પરમેશ્વર સાથેની પોતાની ગુણાત્મક એકતાનો સાક્ષાત્કાર કરે છે અને એ રીતે ભૂતકાળમાં પોતાના સર્વ કર્મના ફળથી મુક્ત થઈ જાય છે. બ્રહ્મભૂત એવી અવસ્થા છે કે જેમાં ભૌતિક સંસર્ગ દોષોથી મુક્ત થઈને ભગવાનની દિવ્ય સેવામાં સ્થિર થવાય છે. મદ ભક્તિમ લભતે પરામ 18.54 જ્યાં સુધી મનુષ્યનું મન ભગવાનના ચરણારવિંદમાં સ્થિર થતું નથી ત્યાં સુધી તે બ્રહ્મમાં રહી શકે નહીં. સ વૈ મનઃ કૃષ્ણ પદાર વિંદયો. ભગવાનની દિવ્ય પ્રેમમય સેવામાં પરોવાયેલા રહેવું અથવા કૃષ્ણ ભાવનામૃતમાં રહેવું તેનો અર્થ એવો થાય છે કે હકીકતમાં રજોગુણ તથા ભૌતિક મલિનતાઓમાંથી મુક્ત થવું. આગળ છે 6.28 યોગાભ્યાસ દ્વારા આત્મ સાક્ષાત્કાર. યોગાભ્યાસમાં હંમેશા પરોવાયેલા રહીને આત્મસંયમી યોગી સર્વ ભૌતિક મલિનતાઓથી રહિત થઈ જાય છે અને ભગવાનની દિવ્ય પ્રેમ ભરી સેવામાં પરમ સુખની સર્વોચ્ચ અવસ્થા પામે છે. આત્મ સાક્ષાત્કાર એટલે પરમેશ્વરના સંબંધે મનુષ્ય પોતાની બંધારણીય સ્થિતિને જાણવી. વ્યક્તિગત જીવાત્મા ભગવાનનો અંશ છે અને તેનું સ્વરૂપ ભગવાનની દિવ્ય સેવા કરવાનું છે, દિવ્ય સેવા કરતા રહેવાનું છે. ભગવાન સાથેના આ દિવ્ય સાનિધ્યને જ બ્રહ્મ સંસ્પર્શ કહેવામાં આવે છે. 6.29 અને 6.30 બધા જીવો પ્રત્યે સંભાવ રાખીને ઈશ્વરની સમીપ જવું, કૃષ્ણમય બનવું. સાચો યોગી સમગ્ર જીવોમાં મને તથા મારામાં સર્વ જીવોને જુએ છે. ખરેખર આત્મ સાક્ષાત્કારી મનુષ્ય મને પરમેશ્વરને સર્વત્ર જુએ છે. કૃષ્ણ ભાવનાયુક્ત યોગી પૂર્ણ દ્રષ્ટા હોય છે કારણ કે તે પરબ્રહ્મ કૃષ્ણને જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે જુએ છે. ઈશ્વરઃ સર્વભૂતાનાં હૃદયેષુ અર્જુન તિષ્ઠતિ. ઈશ્વર બધાના હૃદયમાં સ્થિત હોય છે. તે બ્રાહ્મણના તેમજ શ્વાનના હૃદયમાં પણ સ્થિત છે. તે ભગવાનના સાચા યોગીના હૃદયમાં હોય છે. તે આસ્તિક તથા નાસ્તિક બંનેના હૃદયમાં હોય છે. હૃદયમાં કૃષ્ણને જોઈ શકે છે. સ્મૃતિમાં આનું આતતત્વાચ માતૃતત્વાચ આત્મા હિ પરમો હરિહ. અર્થાત ભગવાન જીવ માત્રના સ્તોત્ર હોવાથી માતા તથા પાલન કરતા સમાન છે. જેવી રીતે માતા પોતાના બધા પુત્રો પ્રત્યે સંભાવ રાખે છે તેમ પરમ પિતા કે માતા પણ
રાખે છે. માટે પરમાત્મા હંમેશા પ્રત્યેક જીવમાં હોય છે. કૃષ્ણ ભક્તિ પરાયણ મનુષ્યમાં આવી સમદ્રષ્ટિ સંપૂર્ણપણે હોય છે. જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું જ મારામાં જુએ છે, તેને માટે હું કદાપી દૂર થતો નથી અને તે પણ મારે માટે કદી દૂર થતો નથી. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય નિસંદેહ ભગવાન કૃષ્ણને સર્વત્ર જુએ છે, બધું કૃષ્ણમાં જુએ છે. કૃષ્ણ ભાવનામૃતમાં મનુષ્યને અત્ર તત્ર સર્વત્ર કૃષ્ણ જ દેખાય છે. તે કૃષ્ણમય બની જાય છે. તેના માટે પછી ભૌતિક સુખોની, ભૌતિક મુક્તિની કોઈ જ મહત્તા રહેતી નથી. કૃષ્ણ જ સર્વ બની જાય છે. આપણે 18 દિવસમાં અને આપણા ક્લાસમાં શ્રી કૃષ્ણ પારાયણ ભક્ત શ્રી બિલ્વમંગળ ઠાકોરજી વિશે સાંભળ્યું છે કે તેઓએ મુક્તિને ઠોકર મારીને 700 વર્ષ સુધી વૃંદાવનમાં કૃષ્ણ ભક્ત બનીને રહ્યા હતા. આવા શુદ્ધ ભક્તો માટે ભૌતિક મુક્તિથી પણ પર કૃષ્ણ ભાવનામૃત છે. કૃષ્ણ ભક્તિ છે. બ્રહ્મ સંહિતામાં 5.38 કહ્યું છે, પ્રેમાંજન છુરિત ભક્તિ વિલોચનેન સંતઃ સદૈવ હૃદયેષુ વિલોક્યંતિ યમ શ્યામ સુંદરમ અચિંત્ય ગુણ સ્વરૂપમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. હું આદ્ય ભગવાન ગોવિંદને ભજું છું, જેમનું દર્શન ભક્તો પ્રેમ રૂપી અંજન આંજલી આંખો વડે કરે છે. તેઓ ભક્તના હૃદયમાં સ્થિત તેમના સનાતન શ્યામ સુંદર રૂપે જોવામાં આવે છે. 8.31 અને 6.31 અને 6.32 ભક્તિ સેવા કરીને દિવ્ય સાનિધ્ય. જે યોગી કૃષ્ણને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિ ભાવે સેવા કરે છે, તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. જે યોગી પરમાત્માનું ધ્યાન ધરવાનો અભ્યાસ કરે છે, તે પોતાના અંતરમાં 4 હાથમાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરેલા કૃષ્ણના પૂર્ણ અંશના વિષ્ણુ રૂપે દર્શન કરે છે. શ્રી રૂપ ગોસ્વામીના ભક્તિ રસામૃત સિંધુમાં 1, 2 અને 18 આનું સમર્થન થયું છે. નિખિલા સ્વપ્ય અવસ્થાશુ જીવન મુક્ત સ ઉચ્યતે. કૃષ્ણ ભક્તિમાં સદા પ્રવૃત્ત રહેનારો ભગવત ભક્ત આપોઆપ જ મુક્તિ પામે છે. નારદ પંચરાત્રમાં આનું સમર્થન આ પ્રમાણે થયું છે. દેશકાળથી પર તથા સર્વવ્યાપી શ્રી કૃષ્ણના દિવ્ય રૂપમાં એકાગ્ર કરવાથી મનુષ્ય કૃષ્ણના ચિંતનમાં તલ્લીન થાય છે અને ત્યારે તેમના દિવ્ય સાનિધ્યની સુખમય અવસ્થા પામે છે. 6.32 પરમ પ્રિય સેવક. હે અર્જુન, જે યોગી પોતાની તુલનામાં સર્વ પ્રાણીઓ અને તેમના સુખોમાં તથા દુઃખોમાં પણ સમાનપણે દર્શન કરે છે, તે પૂર્ણ યોગી છે. કૃષ્ણ ભાવના યુક્ત મનુષ્ય પૂર્ણ યોગી હોય છે. તે પ્રત્યેક પ્રાણીના સુખ તથા દુઃખ પ્રત્યે સભાન હોય છે. તે જાણે છે કે મનુષ્યનું દુઃખનું કારણ ઈશ્વર સાથેના તેના સંબંધનું વિસ્મરણ હોય છે. આપણે જો કૃષ્ણને મતલબ વિસ્મરણ થઈ જાય, જે આસ્તિક લોકો છે એના વિશે મતલબ આમાં કહેવામાં આવ્યું છે કે જે વિસ્મરણ પામે છે અને પછી દુઃખી થાય છે, તો એ લોકો ઈશ્વરને કે કારણ માને છે કે ઈશ્વર અમારા દુઃખોનું કારણ છે. પણ જે મતલબ સાચો સેવક છે, કૃષ્ણ ભાવનામૃતમાં છે, એને ખબર છે કે એમનું જે ઈશ્વરને જે ભૂલી ગયો છે તેના કારણે જ તેને આ દુઃખો થાય છે. કૃષ્ણ ભાવના યુક્ત થયેલો મનુષ્ય સુખી હોય છે. તેથી તે કૃષ્ણ વિષયક જ્ઞાનનું સર્વત્ર વિતરણ કરવાનો પ્રયત્ન કરે છે. કૃષ્ણ ભાવના યુક્ત થવાના મહત્વનું પ્રસારણ કરવાનો પ્રયત્ન કરતો હોવાથી તે વિશ્વનો સર્વશ્રેષ્ઠ પરોપકારી જન તથા ભગવાનનો પરમ પ્રિય સેવક છે. જે કૃષ્ણ ભાવનામૃતમાં રહી અને કૃષ્ણ ભાવનામૃતની કૃષ્ણ ભક્તિ વિશે આગળ જે મતલબ પ્રચાર કરે છે, તે કૃષ્ણ વિશેની વાતો કરી અને બધા ભક્તો સાથે કૃષ્ણ ભાવનામૃતમાં જે જોડાયેલો રહે છે, જે કૃષ્ણના વિચારો આગળ લઈને જાય છે, તે ભગવાન કહે છે કે મારો પરમ પ્રિય સેવક છે. ન ચ તસ્માન મનુષ્યેષુ કિંચન
મે પ્રિય કૃતમ. ભગવદ્ ગીતા 18.59. આનો સર્વશ્રેષ્ઠ ઉદાહરણ આપણા શ્રીલા પ્રભુપાદ જ છે, જેઓએ મતલબ યુએસએ માં અને પૂરા વિશ્વમાં જઈને કૃષ્ણ ભાવનામૃતની કેટલી મોટી ચળવળ હાથમાં ધરી છે. અને આજે આપણે જોઈ જ રહ્યા છીએ કે એ ભગવાનના ખરેખર પરમ પ્રિય સેવક છે. આગળ છે 7.7. પરમ સત્ય એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથેલા રહે છે, તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. પરમ સત્ય સાકાર છે કે નિરાકાર એ બાબતમાં સામાન્ય રીતે વિવાદ ચાલ્યા કરે છે. જ્યાં સુધી ભગવદ્ ગીતાનો સંબંધ છે, ત્યાં સુધી પરમ સત્ય તો ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને ડગલે ને પગલે આ વિશે સમર્થન થયું છે. ખાસ કરીને આ શ્લોકમાં એમ ભારપૂર્વક દર્શાવ્યું છે કે પરમ સત્ય એ એક વ્યક્તિ છે. ભગવાન જ પરમ સત્ય અર્થાત પરબ્રહ્મ છે. એ વિશે બ્રહ્મ સંહિતામાં પણ સમર્થન થયું છે. ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અર્થાત પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ જ છે. અને તેઓ જ આદ્ય ભગવાન, સર્વ આનંદના ભંડાર, ગોવિંદ અને પૂર્ણ આનંદ તથા જ્ઞાનના સનાતન સ્વરૂપ છે. નિર્વિશેષવાદીઓ જે વિવાદ કરી તર્ક કરે છે, તેમના માટે આ શ્લોક બહુ જ સચોટ જવાબ છે કે જેવી રીતે માળામાં પરોવાયેલા મણકા દેખાય છે, પણ તેના અંદર રહેલો દોરો નથી દેખાતો, પણ ખરેખર જો દોરો ન હોય તો માળા બની જ ન શકે. તો મણકાનું કંઈ જ અસ્તિત્વ નથી. જેમ અદૃશ્ય રૂપે ન દેખાતા દોરો જેમ મણકાને ગૂંથીને માળા બનાવે છે, તેમ કૃષ્ણ પણ એ અદૃશ્ય રૂપે રહીને સૃષ્ટિની સંરચના કરે છે. કૃષ્ણ સિવાય કંઈ જ અસ્તિત્વ નથી. પરમ સત્ય કૃષ્ણ જ છે. દાખલા તરીકે મેં મતલબ જિગ્નેશ પ્રભુના 18 દિવસના અધ્યાયમાં સાંભળ્યું હતું એમના પાસેથી કે એક ભક્ત હતા જેઓ ચાંદલો કર્યો હતો, ગળામાં કંઠી પહેરી હતી અને મતલબ એરપોર્ટ ઉપર ત્યાં નીકળ્યા, એમ ત્યાં જોયું તો કોઈ એમને પ્રશ્ન કર્યો કે શું આ તમે તિલક કર્યું છે, કંઠી ધારણ કરી છે, અને આ મતલબ તમે ભગવાનના ભક્ત છો, ભગવાન ક્યાં છે, તમે એનો ઉત્તર આપી શકશો? તો ઈ જે ભક્ત હતા એમણે એમ ઉત્તર આપ્યો કે તું મને ઈ બતા કે ભગવાન ક્યાં છે, મને દેખાડ. પેલા નાસ્તિક એમ કીધું. તો જે ભક્ત હતા ઈ બોલ્યા કે તમે મને દેખાડો કે તમારી બુદ્ધિ ક્યાં છે. અને બીજો પ્રશ્ન એ ભક્તે એમણે એમ કર્યો જે અભક્ત હતા એમને કે તમારું મતલબ મન છે તમારી પાસે, તો ક્યાં છે એમ. જેવી રીતે બુદ્ધિ નથી દેખાતી, મન નથી દેખાતું, તેવી રીતે કૃષ્ણ પણ અદૃશ્ય રૂપે રહીને આ પૂરી સૃષ્ટિની સંરચના કરે છે. એટલે શ્રી કૃષ્ણ છે એ પરમ સત્ય છે. પરમ સત્ય એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ. આ શ્લોકમાંથી નિષ્કર્ષ નીકળે છે કે પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ છે, જેઓ પોતાની ભૌતિક તેમજ આધ્યાત્મિક શક્તિઓ દ્વારા સર્વવ્યાપક છે. અધ્યાય 8.3 બ્રહ્મ અને પરબ્રહ્મની સમજૂતી તથા કર્મની વ્યાખ્યા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને આધ્યાત્મ અથવા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. બ્રહ્મ અવિનાશી તથા શાશ્વત અસ્તિત્વ ધરાવનારું છે અને તેનું બંધારણ ક્યારેય બદલાતું નથી, પરંતુ બ્રહ્મથી ઉપર પરબ્રહ્મ હોય છે. બ્રહ્મનો નિર્દેશ જીવ પ્રત્યે છે અને પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કરે છે. જીવ જ્યારે પોતાની ભૌતિક અથવા આધ્યાત્મિક પ્રકૃતિની અનુભૂતિ સાથે ભૌતિક તેમજ આધ્યાત્મિક શરીર મેળવે છે અને જે 84 લાખ યોનિઓ, કોઈ વાર દેવ, પ્રાણી, પશુ પક્ષી વગેરે રૂપમાં વ્યક્ત થઈ પોતાના પુણ્યનો ક્ષય કરે, ત્યારે તે મનુષ્ય રૂપમાં ફરીથી પૃથ્વી ઉપર જન્મે છે, જેને કર્મ કહે છે. યજ્ઞની પ્રક્રિયામાં જીવાત્મા અમુક સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે વિશિષ્ટ યજ્ઞ કરે છે અને પરિણામે ત્યાં પહોંચે છે. યજ્ઞનું પુણ્ય જ્યારે ક્ષીણ થાય છે,
ત્યારે જીવ પૃથ્વી પર વર્ષા રૂપે ઉતરે છે અને ધાન્યનું રૂપ ગ્રહણ કરે છે. આ ધાન્યનું રૂપ ભોજન કરે છે અને તેનું રૂપાંતર વીર્યમાં થાય છે. વીર્ય સ્ત્રીના ગર્ભમાં પ્રવેશીને ફરીથી મનુષ્ય રૂપ ધારણ કરે છે. મનુષ્ય પુનઃ યજ્ઞ કરે છે અને એ જ ચક્રનું પુનરાવર્તન થાય છે. આ પ્રમાણે જીવાત્મા ભૌતિક માર્ગમાં સતત આગમન કરતો રહે છે. આપણે જોયું છે કે પહેલાના મતલબ રાજાઓ હતા ઈ પણ કઈક સારું કાર્ય કરવા, દાખલા તરીકે દશરથ રાજાએ પુત્ર પ્રાપ્તિનો યજ્ઞ કર્યો હતો. એવી રીતે કે આમાં કહેલું છે કે યજ્ઞ કરીને પોતાના મતલબ પુણ્ય ઈ મેળવી શકે છે જે એમને જોઈએ છે ઈ, પણ ઈ પછી ઈ ચક્રમાં ફસાયા કરે છે કે પાછું ઈ જન્મ થયો, એનું પૂરું સંસાર ચાલ્યો, પછી વળી જે એના પુણ્ય બધા હોય છે ઈ ક્ષીણ થઈ જાય છે અને પાછો ઈ આ પૂરી સંરચના બતાવી છે કેવી રીતે ઈ પાછો પૃથ્વી પર ફરે છે. પુનઃ ઈ આ 84 લાખ યોનિઓમાં ફર્યા કરે છે. પરંતુ જે કૃષ્ણ ભક્તિ પરાયણ મનુષ્ય આવા યજ્ઞોથી અળગો રહે છે. જે કૃષ્ણ ભક્તિમાં પરોવાયેલો છે એ આવા યજ્ઞોમાં ફસાતો નથી. તે સીધો કૃષ્ણ ભક્તિમાં અનુરક્ત થાય છે અને તેના દ્વારા તે ભગવાનના સાનિધ્યમાં જવા તત્પર બને છે. 9.29 ભગવાન બધા પ્રત્યે સંભાવ રાખે છે. હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું. પરંતુ જે મનુષ્ય ભક્તિભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. અહીં આપણે એ શ્લોકને યાદ કરી શકીએ કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. આપણને બધાને ખબર છે કે ભગવાન કેવા દયાળુ છે. તે બધા પ્રત્યે સંભાવ રાખે છે. જે મેઘ વરસાદ પડે ત્યારે તે સર્વત્ર, નદી, નાળા, જમીન, ખડક, જંગલ બધે જ પડે છે. તેવી રીતે ભગવાનની કૃપા દ્રષ્ટિ પણ બધા જીવો પ્રત્યે સરખી જ હોય છે. ભગવાનને માતા, પિતા, ભાઈ, મિત્ર જે પણ નાતા સંબંધથી આપણે પૂજીએ તે આપણા માટે તે રૂપે હાજર જ હોય છે. દાખલા તરીકે મિત્ર તરીકે સુદામા, અર્જુનના ઉદાહરણો આપણી સમક્ષ છે જ, પણ ભગવાન તેમના ભક્તોની પ્રતિ વિશેષ ધ્યાન આપે છે. ભગવાન અહીં સ્પષ્ટ રીતે કહે છે, મયી તે, તેઓ મારામાં અવસ્થિત છે. આ તો અરસ્પર છે. આનાથી યે યથા મામ પ્રપદ્યતે તાસ્તથૈવ ભજામ્યહમ એવા વચનથી સ્પષ્ટતા થઈ જાય છે. જે કોઈ જે મુજબ મારી શરણે આવે છે તે પ્રમાણે હું તેની સંભાળ રાખું છું. આ દિવ્ય આદાન પ્રદાન સંભવે છે કારણ કે ભક્ત અને ભગવાન બંને સભાન હોય છે. શુદ્ધ અવસ્થામાં રહેલા જીવો ભક્ત કહેવાય છે. પરમેશ્વર પોતાના ભક્તોના પણ ભક્ત બની જાય છે. 9. ભક્તની ઓળખ. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. અહીં મને એક ભાવગીત યાદ આવે છે. હા ભક્ત તો પ્રભુ ગણ સે મારો, અભિચેત સુદુરાચારો. આ શ્લોકમાં સુદુરાચાર શબ્દ અત્યંત મહત્વપૂર્ણ છે અને આપણે તેને યોગ્ય રીતે સમજવું જોઈએ. મનુષ્ય જ્યારે બદ્ધ અવસ્થામાં હોય છે ત્યારે તેના બે પ્રકારના કાર્ય હોય છે. એક તો બદ્ધ અને બીજા તેના બંધારણ અનુસારના નિયમોનું પાલન કરવા ખાતર. એક ભક્તે પણ તેના બદ્ધ જીવનના સંદર્ભમાં જાત જાતના કાર્ય કરવાના હોય છે અને આવા કાર્યો બદ્ધ કહેવાય છે. તદુપરાંત જે જીવ પોતાની આધ્યાત્મિક પ્રકૃતિ વિશે પૂરેપૂરો સભાન હોય છે અને કૃષ્ણ ભાવનામૃતમાં અથવા ભગવત ભક્તિમાં પરોવાયેલો હોય છે તેણે પણ કર્મ કરવાના હોય છે જે દિવ્ય કહેવાય છે. આવા કાર્ય તેની બંધારણીય અવસ્થામાં થાય છે અને
શાસ્ત્રાનુસાર તે ભક્તિ કહેવામાં આવે છે. પણ ક્યારેક આવા ભક્તો પણ સામાજિક કે રાજનૈતિક દ્રષ્ટિથી અત્યંત નિંદનીય ગણાય તેવું કર્મ કરી નાખે છે. પરંતુ આવી રીતના ક્ષણિક પતન દ્વારા તે અયોગ્ય ઠરતો નથી. શ્રીમદ ભાગવતમમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ મનુષ્ય પતિત થઈ જાય પણ જો તે ભગવાનની દિવ્ય સેવામાં અંતઃકરણ પૂર્વક પરોવાયેલો રહે તો હૃદયમાં બિરાજેલા ભગવાન તેને શુદ્ધ કરે છે અને તે નિંદક કર્મ માટે તેને ક્ષમા કરે છે. માટે જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં અવસ્થિત છે અને અનન્ય ભાવથી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે આ મહામંત્રના કીર્તન જપમાં દ્રઢપણે પરોવાયેલું રહે છે, તેનું આકસ્મિક રીતે પતન થયેલું જણાય પણ તેને દિવ્ય સ્થિતિમાં રહેલો માનવો જોઈએ. સાધુહ એવ અર્થાત તે સંત સમાન છે. આ શબ્દો બહુ ભારપૂર્વક કહેવાય છે. આ શબ્દો અભક્તોને ચેતવણી આપે છે કે આકસ્મિક રીતે પતનના કારણે ભક્તોનો ઉપહાસ ન કરવો જોઈએ, તેને સાદું જ ગણવું જોઈએ. વળી મંતવ્ય શબ્દ તો વધારે ભારપૂર્વક આ સૂચવે છે. નૃસિંહ પુરાણમાં આ કથન આપ્યું છે. જો ભગવત ભક્તિમાં પૂરેપૂરો મગ્ન થયેલો મનુષ્ય કોઈ વાર ઘૃણિત કાર્યોમાં પરોવાયેલો દેખાય તો આવા કાર્યોને ચંદ્રમાં રહેલા સસલાના ડાઘ સમાન માનવો જોઈએ. આવા ડાઘ ચંદ્રની ચાંદનીના વિસ્તારમાં બાધક બનતા નથી. તેવી રીતે ભક્તનું સાધુ માર્ગમાંથી આકસ્મિક પતન તેની નિંદ્ય બનાવતું નથી. બીજે પક્ષે ગેરસમજ પણ ન થવી જોઈએ કે દિવ્ય ભક્તિ કરનારો ભક્ત બધી જાતના નિંદ્ય કર્મ કરી શકે છે. આ શ્લોકમાં કેવળ એટલો જ નિર્દેશ થયો છે કે ભૌતિક સંબંધોની પ્રબળતાને કારણે કોઈ વખત દુર્ઘટના થઈ શકે છે. ભક્તિ અપનાવવી એ એક રીતે માયાની વિરુદ્ધ યુદ્ધની ઘોષણા કરવા સમાન છે. જ્યાં સુધી મનુષ્ય માયાની સાથે ઝઝુમવા માટે પૂરતો સબળ થતો નથી ત્યાં સુધી તેનું આકસ્મિક પતન થઈ શકે છે. મનુષ્ય આ શ્લોકનો લાભ લઈને અશોભનીય કર્મ કરવા ન જોઈએ અને એમ માનવું ન જોઈએ કે આમ હોવા છતાં તે ભક્ત રહી શકે છે. જો તે ભક્તિ દ્વારા સ્વચારિત્રમાં સુધારણા ન કરે તો તેને ઉચ્ચ કોટીનો ભક્ત માનવો ન જોઈએ. આગળ છે 9.31 ભક્તનો વિનાશ થતો નથી. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. આગળના શ્લોકમાં આપણે વિસ્તારપૂર્વક જોયું કે ભગવત ભક્ત આકસ્મિક પતનથી તે દ્વારા પતન થઈ નિંદ્ય બનતો નથી. કારણ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું નિરંતર સ્મરણ કરતા રહેવાથી શુદ્ધિની ક્રિયા ભક્તના હૃદયમાં અગાઉથી ચાલતી હોય છે. માટે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે આ મહામંત્રનો અખંડ જાપ કરતા રહેવું જોઈએ. તેનાથી ભક્ત આકસ્મિક પતનમાંથી ઉગરી જશે. આ પ્રમાણે તે સમસ્ત ભૌતિક સંસર્ગ દોષોમાંથી સદાકાળ મુક્ત રહેશે. માટે ભક્તનો વિનાશ થતો નથી. 9.32 ભક્તમાં વર્ણો નથી હોતા. હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો, વેપારી તથા શૂદ્રો એટલે કે શ્રમિકો હોય તો પણ તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. અહીં ભગવાને સ્પષ્ટ શબ્દોમાં જાહેર કર્યું છે કે ભક્તિમાં ઉચ્ચ અને નિમ્ન વર્ગના લોકો વચ્ચે કોઈ ભેદભાવ રહેતો નથી. ભૌતિક જીવનમાં આવા વિભાજન હોય છે પરંતુ ભક્તિમાં પરોવાયેલા માટે હોતા નથી. દરેક વ્યક્તિ પરમધામમાં જવા માટે યોગ્ય છે. શ્રીમદ ભાગવતમમાં 2, 4 અને 18 કથન છે કે અધમ યોનિમાં જન્મેલો ચાંડાળ એટલે કે શ્વાન બક્ષી પણ શુદ્ધ ભક્તના સંઘને કારણે શુદ્ધ થઈ જાય છે. સત, રજ અને તમ ગુણોના આધારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્રો જેવા વિભાજન આપણે માન્ય રાખીએ છીએ.
ભક્તિમય પંથમાં આનો કોઈ મહત્વ નથી. નિમ્નથી નિમ્ન વર્ણ નો મનુષ્ય ભગવત ભક્ત બની શકે છે. આ ત્યારે જ સંભવી શકે છે જ્યારે મનુષ્ય કૃષ્ણનું શરણું લે છે. અહીં વ્યપાશ્રિત્ય શબ્દ દ્વારા નિર્દેશ થયો છે તે પ્રમાણે મનુષ્ય કૃષ્ણનું સંપૂર્ણ શરણ ગ્રહણ કરવું જોઈએ. ત્યારે તે મોટામાં મોટા જ્ઞાની તથા યોગીથી પણ મહાન થઈ શકે છે. દાખલા તરીકે આપણે નારદજી અને એક શિકારીની વાર્તા યાદ કરી શકીએ કે કેવી રીતે એક નિમ્ન યોનિના શિકારીને કે જે પશુઓની નિર્હૃદય પૂર્વક હત્યા કરતો અને અધમુઓ કરી અને તેમને છોડી મૂકતો અને પછી તેને મરવા દેતો. પણ જ્યારે નારદજીએ તેમને ભગવત ભક્તિનું રસપાન કરાવ્યું અને પ્રભુ નામ લેવા પ્રેર્યા, ત્યારે તે પણ કૃષ્ણમય પ્રભુમય બનીને પછી એક કીડી પણ તેના દ્વારા ન મરે તેનું તેઓ ધ્યાન રાખતા હતા. જે આપણે 18 દિવસમાં આ કથા સાંભળેલી છે. તો એ સાચા ભક્ત બની ગયા. જેવી એમાં એટલે ભક્તિમાં વર્ણો નથી હોતા. નિમ્નમાં નિમ્ન જે યોનિમાં મનુષ્ય રહેલો છે તે પણ સાચા ભક્તના સત્સંગમાં જોડાઈને તેમના દ્વારા સાચા ભક્ત બની શકે છે. પોતાની અધમ યોનિને તે સુધારી અને કૃષ્ણ ભક્તિમય માર્ગ તરફ તે આગળ વધી શકે છે. 9.33 જગત ક્ષણભંગુર છે. તો પછી ધર્માત્મા બ્રાહ્મણો, ભક્તો તથા રાજસ્યો વિશે કહેવાનું શું હોઈ શકે? માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાની પરોવી દો. આ ભૌતિક જગતમાં લોકોના અનેક વર્ગીકરણો છે. તોય આ દુનિયા કોઈને માટે સુખમય નથી. અહીં સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે, અનિત્યમ અસુખમ લોકમ. આ જગત ક્ષણભંગુર તથા દુઃખમય છે અને કોઈ પણ ડાહ્યા માણસ માટે રહેવા લાયક નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ જગતને ક્ષણભંગુર તથા દુઃખમય હોવાનું જાહેર કર્યું છે. ભગવદ્ ગીતામાંથી જાણી શકાય છે કે આ જગત અનિત્ય છે, પરંતુ એક બીજું પણ જગત છે કે જે નિત્ય છે. આ જગત દુઃખમય છે, પણ બીજું જગત સનાતન તથા આનંદમય છે. અર્જુનનો જન્મ સંત રાજવીઓના કુળમાં થયો હતો. ભગવાન તેને પણ કહે છે, મારી સેવા કરો અને જલ્દી ભગવત ધામને પ્રાપ્ત કરો. ભગવત ભક્તિ જ એકમાત્ર એવી પ્રક્રિયા છે કે જે દ્વારા સર્વ વર્ગના લોકોની સઘળી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. માટે દરેક મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો મંત્ર ગ્રહણ કરીને પોતાના જીવનને સાર્થક બનાવવું જોઈએ. 9.34 મનને નિયંત્રણ કરીને કૃષ્ણ પ્રાપ્તિ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈ ને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. આ શ્લોકમાં એવો સ્પષ્ટ નિર્દેશ થયો છે કે આ કલુષિત ભૌતિક જગતમાંથી છુટકારો પામવા માટે કૃષ્ણ ભાવનામૃત જ એકમાત્ર ઉપાય છે. અહીં ભગવાન સ્પષ્ટપણે કહે છે કે મનને નામ સ્મરણમાં લીન રાખવું જોઈએ, શુદ્ધ ભક્ત બનવું જોઈએ, ભગવાનને નમસ્કાર કરવા, પૂજા કરવી અને આ રીતે ભગવત પ્રાપ્તિ નક્કી થઈ શકે છે. મનમાં કૃષ્ણનું નામ સ્મરણ શુદ્ધ પ્રેમ ભાવપૂર્વક કરવું જોઈએ. કેટલાક આસુરી લોકો પણ કૃષ્ણનું ચિંતન કરે છે. દાખલા તરીકે કૃષ્ણના મામા રાજા કંસની જેમ દ્વેષપૂર્વક કંસ પણ કૃષ્ણનું સદૈવ ચિંતન કરતા હતા, પરંતુ તે કૃષ્ણને પોતાના શત્રુ માનતા હતા. તે હંમેશા ચિંતાગ્રસ્ત રહેતા હતા કે ક્યારે કૃષ્ણ આવશે અને તે મારો વધ કરશે. આવા ચિંતનથી આપણો ઉદ્ધાર થવાનો નથી. ભક્તે પ્રમાણભૂત સદગુરુ પાસેથી શિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ. પાખંડી ભાષ્યકારોને કારણે ગેરમાર્ગે દોરાવવું ન જોઈએ. મનુષ્ય કૃષ્ણ વિશેના શ્રવણ, કીર્તન આદિ નવધા ભક્તિમાં સર્વથા પરોવાઈ જવું જોઈએ. શુદ્ધ ભક્તિ એ માનવ સમાજની સર્વોચ્ચ ઉપલબ્ધિ છે. આમ મનને કૃષ્ણ ભાવનામૃતમાં લગાડી મનુષ્ય કૃષ્ણ ભક્તિ
ઈશ્વર એટલે કે કૃષ્ણ પ્રાપ્તિ કરી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. બહુ સરસ માતાજી, તમારી મહેનત દેખાઈ આવતી હતી. જે બી ઉદાહરણ તમે અમુક લીધા કે જે 18 દિવસમાં હતા ને અહીંયા આગળ નહોતા આપણા બુકમાં, એવા પણ તમે લીધેલા છે. પ્રભુપાદનું ઉદાહરણ છે, બિલ્વ મંગલ ઠાકોરજીનું ઉદાહરણ છે, રાઈટ. ઘણા બધા દાખલાઓ તમે એવા બધા લીધા. સો મને બહુ આનંદ થયો કે નૈસર્ગિક જે બી તમારા છે એ પણ તમે એડ કર્યું છે. અને ક્યાંય એ એડ કરવામાં તમે મુખ્ય જે થીમ છે એનાથી આગળ પાછળ નથી, ત્યાં તમારું ફોકસ જે પ્રભુપાદની થીમ છે એની ઉપર જ હતું. સો દેટ ઇઝ વેરી ગુડ. અને જે તમે રાઇટઅપ બનાવ્યું, રાઇટઅપમાં બી સુઘડ સ્વચ્છ અક્ષરે અને અલગ અલગ કલર્સ, અને ક્યારે દાખલા તરીકે સંસ્કૃત વર્ડ આવે તો પાછું રેડ કલરથી, અમુક જગ્યાએ રેડ કલરથી અંડરલાઈન પણ કરી છે. સો આઈ એમ શ્યોર ઘણો બધો ટાઈમ અને મહેનત આમાં ગઈ હશે. સો બહુ સરસ. આઈ થિંક તમે બધા જ શ્લોક કવર કર્યા કે ઇટ ઇઝ વન પાર્ટ? 9 ચેપ્ટર સુધી કવર કર્યા, રાઈટ? હા, એટલે મારા ટોટલ 57 શ્લોકો છે. હા, તો એમાંથી કેટલા થયા કવર? 17 જ થયા છે આજે. ઓકે. સો તમારું હવે નેક્સ્ટ પ્લાનિંગ રેડી થાય તો મને કહેજો, તો પાછળ આપણે એડ કરી દઈશું. મનદીપ પ્રભુ આજે આવ્યા નથી, બટ વીલ ટેલ હિમ. બરાબર. ઓવરઓલી રિયલી બહુ સરસ પ્રયત્ન તમારો. મારે એક પ્રશ્ન પૂછવો છે તમને, તમારા આના લીધે, આના જે તમારી થીમ છે એની ઉપર જ, કે બ્રહ્મનો સાક્ષાત્કાર એક શબ્દ કહેવાય છે, રાઈટ? લોકો એમ કે મારે તો બ્રહ્મને પ્રાપ્ત કરવા છે, તો આ બ્રહ્મ સાક્ષાત્કાર જે છે, તો બ્રહ્મ સાક્ષાત્કાર જે છે એ આપણા ભગવાનના સાક્ષાત્કારમાં ક્યાં આગળ આવે, અને એને હંમેશા અપૂર્ણ અથવા તો અઘરો કેમ કીધો છે બ્રહ્મનો સાક્ષાત્કાર કરવો, રાઈટ? સો એના ઉપર જો તમે જે અત્યાર સુધીનું સ્ટડી કર્યું 9 ચેપ્ટર સુધીનું, તો જે બી તમને લાગતું હોય, ઇફ યુ કેન શેર, કે બ્રહ્મ સાક્ષાત્કાર શું છે અને એમાં એને શું કામ અપૂર્ણ કે અઘરો કયો છે? એટલે બ્રહ્મ મારા બુદ્ધિના લીધે, આપણી બુદ્ધિ તો ટૂંકી છે, એટલું જ્ઞાન બી નથી, પણ જેટલું વાંચ્યું છે એના આધારે એમ સમજાય છે કે બ્રહ્મ સાક્ષાત્કાર થવો આમ જોઈએ તો એકદમ ઈઝી છે, પણ અગર જો આપણે સાંસારી લોકો છીએ એમના માટે બહુ અઘરું છે. કૃષ્ણ અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો જ હતો ને કે મન બહુ ચંચળ છે અને મનને કાબુ કરવો અઘરો છે. એ પ્રશ્ન ભગવાનને એમણે આપણા માટે જ પૂછ્યો છે. તો આપણે આ ભૌતિક જગતમાંથી અને ભૌતિક માયામાંથી છૂટી શકીએ તો એ આપણા માટે બહુ જ અઘરું છે. આ બધું ભૌતિક જગત, એના સુખ સુવિધાઓ, આ બધું છોડીને આ કૃષ્ણમય બનવું એક મોટી, મતલબ માયા કીધું છે ને કે માયાના વિરુદ્ધ મોટો પડકાર છે, કે આપણે કૃષ્ણમય બનવા જઈએ એ રસ્તામાં ઘણા જ વિઘ્નો આવે છે. આપણી પાસે ફેસિલિટીઝ છે, આ બધું છોડીને કોઈ તૈયાર નથી થતું કૃષ્ણ સાક્ષાત્કાર ના માર્ગમાં જવા માટે. પણ આપણે આ જે ગીતાજી છે અને આ જે વિચારો મળ્યા છે 18 દિવસના અધ્યાયમાંથી, અને જેવી રીતે નાનપણથી પણ યોગેશ્વરના એનામાં જોડેલું છું, તો ગીતાજીના જે વિચારો મળ્યા છે એ આધારે અગર આપણે પ્રયત્ન કરીએ તો ઈશ્વર પ્રાપ્તિ, મતલબ ઈશ્વર સાક્ષાત્કાર, કૃષ્ણ સાક્ષાત્કાર આપણને ચોક્કસ થઈ શકે છે. એ માર્ગમાં મારો એક મત છે કે આપણો અગર 100% શ્યોર આપણે કૃષ્ણમય થઈએ તો કૃષ્ણ સાક્ષાત્કાર થઈ જ શકે છે, પણ આપણે એના માટે પૂરતા પ્રયત્નો કરવા જોઈએ, કે આપણે કૃષ્ણમય બનવું જોઈએ. સરસ. ઓકે, બ્રહ્મ સાક્ષાત્કારનો જે મારો પ્રશ્ન હતો ને, તો એના રેફરન્સમાં જસ્ટ પ્રભુજી હું કહું થોડુંક. હા, ઈશ્વર પ્રાપ્તિના સ્તરોમાં બ્રહ્મ સાક્ષાત્કાર ને ક્યાં આવે અને એને એમાં શું લક્ષણ અથવા તો અપૂર્ણ થાય છે? બોલો શોભા માતાજી, ઇફ યુ વોન્ટ ટુ એડ. મારે ખાલી એટલું જ કહેવાનું હતું કે બ્રહ્મનો સાક્ષાત્કાર ને એ તમે કહો છો ને, એમાં ફરીને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં પડવું પડે છે, અને કૃષ્ણ ભાવના વ્રતમાં આપણે એમાં પડતા નથી ને, ડાયરેક્ટ ગોલોકમાં જઈએ છીએ, એવી મારી માન્યતા છે. મારી બુદ્ધિ પ્રમાણે હું એટલું સમજી છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, ફાઇન, થેન્ક યુ. સો જસ્ટ ટુ ફિલ ધ ગેપ. હા, બીજા કોઈને બોલવાનું છે? અમરીશ પ્રભુ.
મેહુલ પ્રભુ બોલો બોલો. હરે કૃષ્ણ. હા બોલો. પ્રભુજી, બ્રહ્મ સાક્ષાત્કાર જે તમે શબ્દ કીધો, એટલે બ્રહ્મનું આપણે બે રીતે સમજીએ છીએ. એક તો જીવાત્માને પણ બ્રહ્મ તરીકે સમજીએ છીએ, અને અમુક બ્રોડ પોઈન્ટ ઓફ વ્યુમાં પરબ્રહ્મ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું નિર્ગુણ નિરાકાર સ્વરૂપને પણ અમુક લોકો બ્રહ્મ જેવું શબ્દ વાપરતા હોય છે. એટલે હું શરીર નથી, આત્મા છું, એક થિયરિટિકલ પોઈન્ટ ઓફ વ્યૂ છે. પણ પ્રેક્ટિકલી જ્યારે આપણે એ વસ્તુ કૃષ્ણ ભાવનામૃતમાં જોડાઈને એ અચીવ કરી લઈએ તો, અને પરમાત્મા ભગવાનનું નોલેજ અને એમનું દિવ્ય ધામની પ્રાપ્તિ કરીએ આ માર્ગ પર ચાલતા ચાલતા, તો એને બ્રહ્મ સાક્ષાત્કાર કહેવાય. આ સાચી છે વાત પ્રભુજી? એમ અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે. ઓકે ઓકે, આપણે ડિસ્કસ કરીએ. હા પ્રભુ. જસ્ટ નિકેતા માતાજીએ પણ હેન્ડ રેઝ કર્યો છે. યસ નિકેતા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એટલે ભગવાન એવું કહે છે અર્જુનને કે જે શક્તિઓ મારામાં છે ને એ શક્તિ તારામાં પણ છે, પણ તું જો મને સમર્પણ આપીશ ને તો મારા જેવો પણ, એટલે હું જેમ છું એવી રીતે થઈ શકીશ એમ. આવું ક્યાં કીધું છે માતાજી કે મારામાં શક્તિ છે તારામાં છે? તમે કોઈ રેફરન્સ? હા, મેં વાંચ્યું છે એટલે. હા, એટલે તમે આવું જયારે બી સ્ટેટમેન્ટ આપો ને તો તમારી પાસે એ શ્લોક કે એનો રેફરન્સ હોવો જોઈએ. બીકોઝ અચ્છા, એટલે શ્લોક નથી એકચ્યુઅલી. મારી જે અમારા જે યોગાની બુક છે ને એની અંદર એવું લખ્યું છે કે ભાઈ જયારે આ હતું ને ત્યારે યુદ્ધના સમયે જયારે અર્જુનજી જયારે કન્ફ્યુઝનમાં હતા ને ત્યારે ભગવાન એમ કે છે કે જયારે યોગમાં કે મારામાં જે શક્તિ છે તારામાં શક્તિ છે એમ. ઓકે, આઈ મીન થોડુંક આપણા એઝ ઇટ ઇઝ થી ડાયવર્ટ છે, પણ અચ્છા, ઓકે ઓકે. ક્વોલિટેટિવલી આપણે એક છીએ, મતલબ કે ગુણાત્મક રીતે, પણ ક્વોન્ટિટેટિવલી એટલે આપણે અણુ છીએ, વિભુ છે, યુ નો. સો બરાબર બરાબર. યસ. સો ઓકે, એના સિવાય બીજું કંઈ એડ કરવું છે માતાજી? ઓકે, થેન્ક યુ માતાજી. સો યસ, હજી આઈ થિંક ઇફ એનીબડી, સીમા માતાજી તમારે કંઈ બ્રહ્મ સાક્ષાત્કાર વિશે બોલવું છે? હરે કૃષ્ણ. હું મારી સમજ પ્રમાણે પ્રભુપાદે લખ્યું છે કે બ્રહ્મના સાક્ષાત્કારને પણ અપૂર્ણ કીધો છે, પરમાત્માના સાક્ષાત્કારને પણ અપૂર્ણ કીધો છે. અને જો ભક્તિ યોગમાં ભગવાનની શરણાગતિ પૂરેપૂરી સ્વીકારીને મનુષ્ય ભક્તિ યોગમાં આગળ વધે છે તો એ ભગવાનને પામે છે. વેરી ગુડ. આઈ વોઝ લુકિંગ ફોર ધેટ. થેન્ક યુ માતાજી. સો તમે હાઉ યુ રિલેટ ધેટ વિથ સચ્ચિદાનંદ? હું સમજી નહીં. ભગવાનનું જે હા, તો એમાં સચ્ચિદાનંદ ને તમે આ જે બ્રહ્મ સાક્ષાત્કારને રિલેટ કરવો હોય તો કેવી રીતે રિલેટ કરી શકો? એટલે ભગવાન એમના જે મૂળ સ્વરૂપમાં પણ ગૌલોકમાં અને વૈકુંઠ લોકમાં બિરાજમાન છે, એટલે એ રીતે ભગવાન હું સમજાવી નથી શકતી પ્રભુજી. હું સમજી રહી છું પણ સમજાવી નથી શકતી. થેન્ક યુ માતાજી. સો યુ આર ઓન ધ નેલ ઓલમોસ્ટ. આઈ મીન વેરી નાઇસ. થેન્ક યુ વેરી મચ. તો મારો પૂછવાનો જે પ્રશ્ન હતો, કોમલ માતાજી, શોભા માતાજી, મેહુલ પ્રભુ, નિકેતા માતાજી, બધાએ જવાબ આપ્યા. કોઈના જવાબ ખોટા નથી હોતા. ઇટ્સ ઓલ વ્યુઇંગ ધ સેમ ટ્રુથ ફ્રોમ ડિફરન્ટ એંગલ્સ. પણ ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વિચ આઈ વોન્ટેડ ટુ મેક, બહુ જ મહત્વનો મુદ્દો હું અહીંયા કહેવા માંગતો હતો. આપણો જે આજનો જે સબ્જેક્ટ છે શું છે કોમલ માતાજી? શું ટાઇટલ છે આપણું? ઈશ્વર પ્રાપ્તિના સ્તરો. બરાબર, એટલે અલગ અલગ લેવલ્સ ઓફ ગોડ રિયલાઇઝેશન. તો જે મેં પ્રશ્ન પૂછ્યો બ્રહ્મ સાક્ષાત્કાર, તો એ જે છે ગોડ રિયલાઇઝેશન નું પહેલું સ્તર કહેવામાં આવે છે. આઈ થિંક ઇટ કમ્સ ઇન તમારા વાંચનમાં આવ્યું હોય કે નહીં મને ખ્યાલ નથી, બટ અર્લી ટોપ 9 ચેપ્ટરમાં જ એક જગ્યાએ આવી જાય છે. એક્ઝેક્ટ આવ્યું પૂછી, બટ દેટ ઇઝ ફર્સ્ટ સ્ટેપ. મતલબ લોકો એમ કે હું બ્રહ્મ છું અથવા બ્રહ્મમાં ભળી જવા માંગુ છું અથવા ભળી ગયા. તો બ્રહ્મ શું છે? ભગવાનની શરીરનું જ્યોતિ છે, એટલે એફલ્જન્સ, બોડીલી એફલ્જન્સ. ભગવાનનું શરીર એટલું દેદીપ્યમાન છે કે એમાંથી જે જ્યોતિ આવે છે એ જ્યોતિને જે નિરાકારવાદીઓ જે છે, જે એવું સમજે છે માયાવાદીઓ કે ભગવાનને શરીર જ નથી, રાઈટ, તો એ લોકો એવું કહે કે બધું બ્રહ્મ છે, જ્યોતિ છે. જયારે ભગવાન પ્રગટ થાય તો કે જ્યોતિમાંથી ભગવાન સ્વરૂપ લઈને આવે છે. દેટ ઇઝ ધ ફર્સ્ટ લેવલ બ્રહ્મ સાક્ષાત્કાર, રાઈટ. આપણે 18 દિવસમાં જોયું છે. બીજા જ અધ્યાયમાં આપણે આવે છે કે ઈશ્વર પ્રાપ્તિના 3 સ્તરો. બ્રહ્મેથી, પરમાત્મેથી, ભગવાનેથી, શબ્દથી, રાઈટ.
એટલે પહેલું સ્તર બ્રહ્મ, બીજું સ્તર પરમાત્મા, જે સીમા માતાજીએ કીધું કે હૃદયમાં શંખ ચક્ર ગદા પદ્મ, તમે પણ બોલ્યા, તમારા રાઇટઅપમાં પણ આવ્યું હતું કે શંખ ચક્ર પર ગદા પદ્મ સાથે જે આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહેલા છે એનું આપણે ધ્યાન કરી શકીએ. દેટ ઇઝ સેકન્ડ સ્ટેજ. અને થર્ડ સ્ટેજ ઇઝ ભગવાન, કે જેમાં પરાશર મુનિએ વ્યાખ્યા આપી. શું વ્યાખ્યા આપી ભગવાન શબ્દની, કોમલ માતાજી? ભગવાન એટલે શું? ભગવાન કોને કહેવાય? છ વિભૂતિઓ હોય, રાઈટ? 6 વિભૂતિઓ હોય. હા, Yes. 6 વિભૂતિઓ. હા, કયા ઐશ્વર્ય છે? સુંદરતા, સમૃદ્ધિ, અપાર ત્યાગ, જ્ઞાન, ઐશ્વર્ય, ઐશ્વર્ય, બળ, યશ, બળ. સૌંદર્ય અને ત્યાગ. રાઈટ. સો એને ભગવાન કહેવાય. તો બ્રહ્મ સાક્ષાત્કાર જે છે એ બ્રહ્મ સાક્ષાત્કારમાં શું અડચણો છે અથવા અપૂર્ણતા છે, કે બ્રહ્મ સાક્ષાત્કારમાં જે ભગવાનના સત, ચિત અને આનંદ, એ 3 ભગવાનના જે ફીચર્સ છે, બરાબર, એક્ઝેક્ટ ગુજરાતી શબ્દ મને યાદ નથી આવતો ફીચર્સમાં. તો સત જે છે એટલે સનાતન, એટર્નિટી. આપણે તો કેવું આપણું આ ખોલ્યું કેવું છે કે થોડાક વર્ષોમાં નાશ પામે, પણ જે ભગવાનનું જે દિવ્ય શરીર છે અથવા ભગવાનના ધામમાં જે લોકો રહે છે એમનું જે દિવ્ય શરીર છે સનાતન છે. એવરીથિંગ ઇઝ એટર્નલ, ટાઈમ ઇઝ એટર્નલ. આપણી પાસે તો કેટલો ટાઈમ છે? થોડાક વર્ષોનો. એમની પાસે એટર્નિટી છે, એટલે સત. પછી ચિત્ત, પરમાત્મા સ્વરૂપમાં જો પહોંચે કોઈ વ્યક્તિ તો ચિત્ત એટલે કે એને નોલેજ આવી જાય, પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર અને બધું જ, હું કોણ છું, ભગવાન કોણ છે, મારો એમનો સંબંધ છે, એ ચિત્ત આવે. અને ત્રીજું જે છે એ ભગવાન, જ્યારે ભગવાન લેવલમાં આપણું એટેચમેન્ટ થાય, જે શોભા માતાજીએ કીધું, રાઈટ, કે આપણે બીજું કાંઈ ના કરીએ, સીધા ગોલોક પહોંચી જાય. સો દેટ ઇઝ, એમાં આનંદ આવે, દેટ ઇઝ અ બ્લિસ. એ આનંદ ત્યાં છે. બ્રહ્મ સ્વરૂપમાં જે લોકો પહોંચવાનો પ્રયત્ન કરે છે, એક તો ભગવાને કીધું કે એ માર્ગ બહુ દુષ્કર છે, રાઈટ, બહુ અઘરો માર્ગ છે. અવ્યક્તા હિ ગતિ દુઃખમ, ભગવાને કીધું. અવ્યક્તની ગતિ જે છે બહુ કષ્ટવાળી છે. તમે ભગવાનને એમ માનો કે ભગવાન છે જ નહીં, એટલે સ્વરૂપ જ નથી, તો એમને પ્રાપ્ત કરવા આપણે તો બધા ઇન્દ્રિયો વાળા છીએ. આપણે ઇન્દ્રિયોથી ભગવાનને સમજીએ તો આપણે તો મતલબ બહુ ડિફિકલ્ટ પડે. દેટ ઇઝ નંબર 1, બરાબર. અવ્યક્ત ગતિ દુઃખમ. બીજી વસ્તુ કે બ્રહ્મમાં જાય, પ્રભુપાદ લખે છે, તમારા વાંચવામાં ક્યાંય આવ્યું હશે કે પ્રભુપાદ બહુ ક્લિયરલી લખે છે કે બ્રહ્મમાં જ્યારે વ્યક્તિ જાય, સમજો સક્સેસફુલ બી થઈ ગયો, બહુ સરસ તપસ્યાઓ કરીને, બહુ સરસ જેને કહેવાય કે ઓસ્ટેરિટી, પિનાન્સ જે બી કહેવાય, યજ્ઞદાન તપ બધું કર્યા અને બ્રહ્મમાં પહોંચી ગયો. એ બ્રહ્મમાં પહોંચી ગયો, યજ્ઞદાન તપથી તો કદાચ હાયર પ્લેનેટમાં જ જાય, પણ મે બી ઓસ્ટેરિટી, પિનાન્સ ને બધું કરીને બ્રહ્મમાં સુધી પહોંચે, તો ત્યાં આગળ પ્રભુપાદ કહે છે વિવિધતા નથી. એટલે કોઈ પણ વ્યક્તિ હોય એને આનંદ શેમાંથી મળે? વિવિધતામાંથી જ આનંદ મળે. કન્ટિન્યુઅસ સુખ હોય તો પણ આનંદ ના મળે, રાઈટ. સિઝનનો પણ આનંદ સિઝન ચેન્જ થાય તો આવે. એટલે ત્યાં આગળ વિવિધતા નથી બ્રહ્મમાં. એટલે એની અપૂર્ણતા શું છે? ત્યાં ગયેલો માણસ ચોક્કસ પડે છે, ડેફિનેટલી ફોલ્સ. પ્રભુપાદ લખે છે કે બ્રહ્મ સાક્ષાત્કાર કરવા વાળા ઘણા છે, પણ ત્યાં ગયા પછી ડેફિનેટલી પાછા આવે છે અને પછી માનવ સેવામાં લાગી જાય છે. માનવ સેવા એ જ માધવ સેવાના જાતના સૂત્રો લઈને એનું પતન નક્કી છે, બરાબર. કાં તો એ રીતે પડશે, ત્યાં વિવિધતા નથી, કાં તો એ માયાથી ખેંચાશે, બેમાંથી એક. એટલે બ્રહ્મ સાક્ષાત્કાર છે એ અધૂરો એટલા માટે છે કે એમાં સતત છે, ચિત્ત અને આનંદ નથી. બીજી વસ્તુ અપૂર્ણ અઘરો, એમાં તકલીફ શું છે? તો એ ભગવાનનું સ્વરૂપને જે માન્ય નથી રાખતા, તો એમને સુધી પહોંચવું બહુ ડિફિકલ્ટ હોય છે. તો આ બંને પ્રોબ્લેમ છે, રાઈટ. સો ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ભગવાનના સાક્ષાત્કારના જે સ્તર જે આપણે વાત થઈ, તો એમાં આ સમજવું બહુ જરૂરી છે. એટલા માટે તમને આ પ્રશ્ન કર્યો. જનરલી મેં એવું વિચાર્યું હતું કે પ્રશ્નો જે છે એ બધાના ટોટલ જેટલો બી સ્કોપ હોય કવર થઈ જાય, મતલબ 3-4 પ્રેઝન્ટેશનો પછી જ પૂછ્યું. પણ હવે આફ્ટર 3-4 પ્રેઝન્ટેશન્સ આઈ રિયલાઇઝ કે ધેટ વિલ ટેક લોટ ઓફ ટાઈમ. એટલે જ્યારે બી પ્રેઝન્ટેશન આવે ત્યારે પ્રશ્ન પૂછીને આ રીતે ચર્ચા કરી લઈએ ને તો આ માઇન્ડમાં બેસી જાય એકદમ. તમે આટલી મહેનત કરીને અઠવાડિયા, 10 દિવસ, 2 અઠવાડિયાથી મહેનત કરતા હશો, એટલે એની સાથે પછી જ્યારે આ પ્રશ્નોની આપલે થાય, એના જવાબોની આપલે થાય, તો આપણા બધાને આ વસ્તુ બહુ જ ફિટ હોવી જોઈએ. આપણે લેવલ 1માં બીજા જ દિવસે, સેકન્ડ ડે ઇટસેલ્ફ, અને આઈ થિંક ત્રીજી કે ચોથી સ્લાઇડમાં આપણે આ વસ્તુ લઈએ છીએ કે ભગવાનની પ્રાપ્તિના લેવલ, સ્તરો, ને એમાં આપણે બ્રહ્મ, પરમાત્માને ભગવાન, અને પછી નેક્સ્ટ સ્લાઇડમાં આપણે લઈએ છીએ કે ભગવાન શબ્દની વ્યાખ્યા જે પરાશર મુનિ, જે વ્યાસ મુનિના પિતા હતા, તો એમને આપી છે એ પ્રમાણે. સો અને ત્યાં સચ્ચિદ આનંદને પણ આપણે કવર કરીએ છીએ, રાઈટ. સૂર્યનું ઉદાહરણ આપો છો ને, પ્રકાશ. યસ, શોભા માતાજી. શોભા માતાજી, યુ આર રેડી ટુ ટીચ. સો તમે એનીવે ટીચર છો અને યુ હેવ વેરી ગુડ ક્લેરિટી. તમે
બે પોઈન્ટ જે કીધા કે ડાયરેક્ટ ગોલોક વાળો ને આ રહ્યું, સૂર્યની સપાટી, સૂર્યના કિરણો અને સૂર્યદેવ પોતે, રાઈટ. આ આપણે કનેક્ટ કરીએ છીએ કે સૂર્યના કિરણો આપણા ફળિયામાં આવે, આપણે એને પણ સૂર્ય કહીએ, પણ એ સૂર્ય છે ના, એ સૂર્ય નથી. તો એ શું છે? એ બ્રહ્મ કહી શકાય એને, તેજ સ્વરૂપ. સૂર્યની સપાટી એટલે સૂર્યની સપાટીને આપણે પરમાત્મા સ્વરૂપ કહીએ, લોકલાઇઝ સ્વરૂપ. પ્રભુજી એ તો 6-7 ક્લાસ મેં જોઈન કર્યા છે લેવલ 1 ના, એટલે થોડું ઘણું આવડે છે. સરસ. તો એટલી બધી હોશિયારો નથી. ના, તમે જવાબો સરસ આપો છો એટલે કહું છું. અને ત્રીજું કે સૂર્યદેવ પોતે એટલે પર્સોનલાઇઝ કે માણસને તમે કહો કે આ વ્યક્તિ એટલે સૂર્ય, તો એ જે છે ભગવાન પોતે, રાઈટ. એમાં બધું જ છ ઈશ્વર્ય છે. તો એવી રીતે આપણે આ સમજવાનું છે. ઈશ્વર પ્રાપ્તિના 3 મેજર સ્તર જે છે, અને મુખ્ય પોઈન્ટ જે તમે કવર કર્યો છે કોમલ માતાજી, જે જરૂરી છે કે ભગવાન કોણ છે, આપણે કોણ છીએ, આપણો ને ભગવાનનો સંબંધ છે, ને ભગવાન સાથે કેવી રીતે કનેક્ટ થવું, રાઈટ. તમે બધા જ દાખલા આપ્યા. બિલ્વ મંગલ ઠાકુરનો જે દાખલો આપ્યો એ શેના હારે? મુક્તિને હું ઠોકર મારું છું. તમે એવું કીધું. મુક્તિ કોને પસંદ છે? જેને બ્રહ્મ પ્રાપ્તિ કરવી હોય એને મુક્તિ પસંદ છે, રાઈટ. એ લોકો એવું વિચારે કે લિબરેશન, મુક્તિ થઈ જાય, જન્મ મરણના ફેરામાંથી બચીએ. પણ બિલ્વ મંગલ ઠાકુર શું કહે છે કે મારે તો હું તો અહીંયા આગળ ભલે આ મનુષ્ય જન્મમાં બહુ તકલીફ છે, વૃદ્ધાવસ્થા અને બીમારી ને જન્મ મૃત્યુ જરા વ્યાધિ અને 3 આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક, છતાંય હું આ મનુષ્ય શરીરમાં રહેવા માંગુ છું, કારણ કે હું ભગવાનની સેવા કરવા માંગુ છું, રાઈટ. અને 700 વર્ષ જીવે તો લોકોને તો આજ તો 40-50 વર્ષમાં કંટાળો આવી જાય. 700 વર્ષ સુધી ભગવાનના રોજ ને કનૈયો રોજ એમના માટે લઈને આવે, બાબા તમારા માટે, અને એમના ભજન સાંભળે. સો લાઈક ધેટ. એટલે ભગવાનના ભક્તો હોય છે, એમને મુક્તિ જે છે એના માટે પાછળ પડતા નથી. ચૈતન્ય મહાપ્રભુનું શિક્ષાષ્ટકમ ખ્યાલ છે સીમા માતાજી, તો એમાં એમને ફરીથી આ જ વાત કરી છે કે મુક્તિને ઠોકર. હા પ્રભુજી, મેં કઈ લાઈન છે રે? યાદ નથી આવતું પ્રભુજી, મારે એ લખવાનું પણ બાકી છે નોટમાં. ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામે મમ જન્મનીશ્વરે ભવતાત ભક્તિ રહિતુ કી કવિ. કૃષ્ણજી પોતે જયારે ભક્ત બનીને આયા તો પણ એવું કે છે કે મમ જન્મનીશ્વરે, એટલે આપણા માટે આ શબ્દો આપી ગયા કે ભલે મારા જન્મ થયા કરતા, બટ ભવતાત ભક્તિ અહેતુકી ત્વયી, હું તમારી જેને કહેવાય અહેતુકી, એટલે કોઈ કામના વગરની કે મારે આ જોઈએ છે પેલું જોઈએ છે એવું નહીં. હું જસ્ટ તમને સેવા કરવા માંગુ છું. મારું જીવનની એક ક્ષણ, મારા શ્વાસની પ્રત્યેક, જેને કહેવાય કે શ્વાસ પ્રશ્વાસ, એ ખાલી ને ખાલી તમારી સેવા માટે હું ઉપયોગ કરવા માંગુ છું. તો એ જે એવી ભક્તિ મને આપો, એવું કહે છે. પછી સવારમાં ગુરુ પૂજા કોઈ કરે છે રેગ્યુલર? સવારના ગુરુ પૂજા એટલે શું? જે પેલું પ્રભુપાદનું એક સરસ આપણે જેને કહેવાય કે સંસાર દાવા નલ લીધે લોક, એ માતાજી મંગલ આરતી. પણ હું ગુરુ પૂજાની વાત કરું છું. શૃંગાર આરતી પછી જે પ્રભુપાદની આરતી થાય, પ્રભુપાદને નમન કરે, એ રે એ રોજે કરીએ તો એટલા એક દિવસનો તમારો જે પાપનો કોટા હોય બળી જાય. એટલે માયાપુરમાં 4 વાગ્યામાં થાય છે પ્રભુજી. ના પ્રભુ, એ નહીં, વહેલી થાય છે. એ નહીં. 7:30 થાય છે પ્રભુજી. યસ, કોણ વહેલી થાય છે. હું લગભગ ગ્રુપમાં ફોટા મૂકતો હોય છું ભક્તિ પેલામાં, એ વખતે કરતા હોય છે. પ્રભુ બોલે છે? ના, અમરીશ પ્રભુ. 7:30 થાય છે. 7:30 જપ પતે ને પછી શ્રી ગુરુ ચરણ પદ્મ, એને ગુરુ વંદના કહેવામાં આવે છે. ગુરુ વંદના, રાઈટ. બહુ જ સરસ. એવું કહે છે કે રોજે કરીએ તો રોજે આપણા એ દિવસના પાપ નષ્ટ થઈ જાય. જાણી જોઈને નહીં કરવાના, પણ અજાણે થયેલા હોય બધા નષ્ટ થાય, અને અજાણે ઘણા થાય છે, લાખો થાય. તો એમાં પણ આવે છે. એમાં એક બહુ સરસ વાક્ય છે. ઓકે, તો એમાં એક બહુ સરસ વાક્ય આવે છે. ચક્ષુદાન દિલો જય જન્મે જન્મે પ્રભુ સે, દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિત. એટલે મારે આજે છે બ્રહ્મના સાક્ષાત્કારમાં પડવું નથી. જન્મે પ્રભુ સે, જો ભલે જન્મ થતો, પણ મને તમારા ભક્તોની સેવા આપજો, મને પ્રભુપાદની સેવા આપજો, મને જય પતાકા સ્વામી મહારાજની સેવા આપજો. લેટ ઇટ બી મેની બર્થ આફ્ટર બર્થ. એટલે મુક્તિ કે જે બ્રહ્મ સાક્ષાત્કાર છે એમાં એમના ભક્તો જે છે એમાં એ નથી રાખતા. એમને ખાલી એક વસ્તુમાં રસ હોય છે, ભગવાનની ભક્તિમાં સેવા. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને કોમલ માતાજી, ગુડ ધેટ યુ કવર બિલ્વ મંગલ ઠાકુરનું એક્ઝામ્પલ. બહુ સરસ એક્ઝામ્પલ તમે કવર કર્યું. શીલા પ્રભુપાદનું એક્ઝામ્પલ તમે કવર કર્યું.
રાઈટ, વેરી ઇમ્પોર્ટન્ટ, કે એમને પણ શું આટલી કષ્ટ આટલા મને શું કરવા માટે એમને મહેનત કરવાની જરૂર હતી, રાઈટ, ફોર ઓલ ઓફ અસ. સો થેન્ક યુ. પ્રભુપાદજીનું લીધું હતું કે કૃષ્ણ કહે છે કે જે એમની મતલબ કૃષ્ણ ભાવના ને પ્રસાર કરે છે, પ્રસાર ને પ્રચાર, તો એ એમનો સૌથી મોટો ઉદાહરણ છે ને પ્રભુપાદનો, કે એ પૂરા વિશ્વમાં મતલબ એમને પ્રચાર કર્યો, એટલે પરમ પ્રિય છે કૃષ્ણના. યસ, આ બધા તો આપણા માટે જ આવે છે, નહીં તો એ તો નિત્ય, જેને કહેવાય ને કે નિત્ય સિદ્ધ, એમને જન્મની જરૂર જ નથી, પણ સ્પેશિયલી ભગવાન મોકલે એમના સેનાપતિને કે જાઓ ભાઈ, તું જઈને આટલા કેટલાય આપણા જેવા, તમારા મારા જેવા કેટલા એને પકડીને આમ બટોરીને લઈ આવે. ને આપણે પાછળ એ તો જતા રહ્યા મારા જન્મ પહેલા, પણ પાછળ એમના જેને કહેવાય ને બીજા સેનાપતિઓને મૂકતા ગયા, રાઈટ. તો જય પતાકા સ્વામી મહારાજ હમણાં એમની તબિયત ખરાબ હતી, તો એ લખતા હતા કે મારા શિષ્યો જે છે એમના 50,000થી વધારે શિષ્યો છે, તો એમને કીધું કે પ્લીઝ એન્શ્યોર કે તમે 4 નિયમોનું પાલન કરો અને 16 માળા કરો, અને કોઈ તમે જેને કહેવાય ને કે સિન્સ કે અપરાધ ના કરશો, કે અથવા પેલું છોડશો નહીં, કારણ કે એ ગુરુને ઉપર આવે. સો ઈ સેડ કે પ્લીઝ, અને 4 ના બદલે 8 તુલસીના પ્રદક્ષિણા કરજો, રાઈટ. સો ધેટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. તો આપણા બધા માટે દયા કરીને લઈ આવ્યા. થેન્ક યુ ફોર રિમેમ્બરિંગ માતાજી. So with that we will end today, but 2 things. One thing is કે ભક્તિ માર્ગમાં આગળ વધવા માટેના જે તબક્કા છે લેવલ 3માં, કે 16 માળા કરવાનો બધા જે ન પણ કરતા હોય બધા પ્રયત્ન કરો, અને પ્લીઝ કરવા જશો, ચાલુ કરશો ને તો એવું છે કે તમને એવું લાગશે કે જેટલું શ્વાસ લેવું કેટલું અગત્યનું, આમ થોડી વાર નાક બંધ થઈ જાય તો કેવું લાગે તરફડિયા મારવા પડે, એવું થાય. જે દિવસે તમને એમ થાય માળા પૂરી થઈ તો લિટરલી મન તરફડિયા મારે, રાઈટ. એવું પ્રભુપાદની કૃપા થઈ શકે. એટલે ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. 4 નિયમોનું પાલન તો બધા કરતા જ હશે, પણ એમાં ડુંગળી, લસણ ને ચા કોફી, એ 2 વસ્તુ એવી છે કે જે જનરલી નાનપણથી અથવા તો ઘરના બધા જ લોકો એ લેતા હોય તો આપણને ઓકવર્ડ લાગે, પણ ચીલામાંથી બહાર આવવામાં થોડુંક કરેજ જોઈએ, થોડી જ હિંમત જોઈએ, પણ એ હિંમત કરશો ને તો 1000 ગણો બેનિફિટ આગળ છે. સો પ્લીઝ કીપ ધેટ ઇન માઇન્ડ. અને ઓવર અ પીરિયડ જ્યારે આ 2 તમે કરી લ્યો તો યુ શુડ ટેક ગુરુ. ત્યારે પ્રભુપાદ વારે અનેક જગ્યાએ લખે છે કે ગુરુ બનાવવાનું શું મહત્વ છે. એટલે મારી તમને બધાને વિનંતી છે કે પ્લીઝ આ ડાયરેક્શનમાં વિચારો અને આગળ વધો, અને મને અપડેટ કરતા રહ્યો. તમને ક્યાંય તકલીફ હોય, કાંઈ ડિસ્કસ કરવું હોય તો આઈ એમ અવેલેબલ, એસ્પેશિયલી ફોર લેવલ 3, બિકોઝ યુ આર ઓલ પોટેન્શિયલ. તમે આટલા ટાઈમથી આમાં જોડાયેલા છો, એટલે મારી તમને વિનંતી છે કે આ ચૂકવા જેવી વસ્તુ નથી. ઓકે, સો વિલ સ્ટોપ હિયર, અને મે બી મારી એક વિનંતી છે, આપણે સાથે એક માળા કરીશું અને ધેન વી વિલ સ્ટોપ. ઓકે, લેટ મી સ્ટોપ ધ રેકોર્ડિંગ એન્ડ ધેન વી વિલ ડુ જપા. હરે કૃષ્ણ.